હેલો એવરીવન, વેલકમ ટુ સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલ. સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરશું 24મી મેના તમામ અગત્યના કરંટ અફેર. સૌથી પહેલા તો આપણી ટેલિગ્રામ ચેનલ જોઈન કરી લેજો. સ્ટાર એજ્યુકેશનની તમામ ઓફિશિયલ અપડેટ તમને આ ટેલિગ્રામ ચેનલમાં મળતી રહેશે. માત્ર ટેલિગ્રામમાં જે સર્ચ કરો સ્ટાર એજ્યુકેશન, આ પ્રકારે આપણી ટેલિગ્રામ ચેનલ મળી જશે. આ ઉપરાંત હવે આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશન પણ અવેલેબલ છે. પ્લે સ્ટોરમાં જઈ માત્ર સર્ચ કરો સ્ટાર એજ્યુકેશન. આ પ્રકારે આપણા ઓફિશિયલ લોગોવાળી એપ્લિકેશન તમને પ્લે સ્ટોરમાં પણ જોવા મળશે. શરૂ કરીએ આજનો વિડીયો 24મી મેના કરંટ અફેર. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં. વિડીયો શરૂ કરતા પહેલા આપને જણાવી દઉં, જે લોકોએ આપણું કરંટ અફેરનું 199 વાળું સબસ્ક્રિપ્શન લીધેલું છે, બરાબર, તો એ લોકોને વીકલી ઈ મેગેઝિન છે એનો મે મહિનાનો 3જો વીકનો અંક છે પબ્લિશ થઈ ગયો છે. તો તમે આપણી એપ્લિકેશનમાંથી અથવા વેબસાઇટમાંથી બંનેમાંથી છે આ અંક છે તમે ડાઉનલોડ કરી શકો છો, બરાબર. તો આ વીક 3ની પીડીએફ અપલોડ થઈ ગઈ છે. આ ઉપરાંત જૂની વીક 1 વીક 2ની પણ પીડીએફ તમારે ડાઉનલોડ કરવી હોય તો એ પણ તમે કરી શકો છો, બરાબર. અને ટેસ્ટ છે, ટેસ્ટ પણ આજની તારીખ સુધીમાં 24 તારીખ સુધીની ટેસ્ટ છે બધી જ અપલોડ થઈ ગઈ છે એપ્લિકેશનની અંદર. તો તમે ટેસ્ટ પણ આપી શકો છો, બરાબર. જે આપણે યુનિટ ટેસ્ટ, આપણે ડેઈલી એક યુનિટ ટેસ્ટ પણ ગોઠવીએ છીએ. જે કરંટ અફેરનો આપણે અભ્યાસ કરીએ છીએ, તો 199 વાળો જે કરંટ અફેરનો કોર્સ છે તેમાં તમે ડેઈલી ટેસ્ટ પણ એટેન્ડ કરી શકો છો, બરાબર. તો એ પણ તમારે અત્યાર સુધીની બધી જ અપ ટુ ડેટ ટેસ્ટ અપલોડ થઈ ગઈ છે, તો તમે ટેસ્ટ પણ આપી શકો છો. શરૂ કરીએ વિડીયો. ઓબ્સ્ટેટિક ફિસ્ટુલાને સમાપ્ત કરવા માટેનો આંતરરાષ્ટ્રીય જે દિવસ છે એની ઉજવણી ક્યારે કરવામાં આવેલી હતી? આ દિવસ ગઈકાલે ઉજવાયેલો હતો. તો આન્સર આપણો થશે 23મી મે, ઓપ્શન બી. તો હાલમાં જ ઓબ્સ્ટેટિક ફિસ્ટુલા છે એને સમાપ્ત કરવાનો જે આંતરરાષ્ટ્રીય દિવસ છે એની ઉજવણી 23 મે 2022ના રોજ કરવામાં આવી છે. આની શરૂઆત થઈ હતી 2013માં. 2013માં સૌથી પહેલી વખત આ દિવસ ઉજવવામાં આવેલો હતો. અંગ્રેજીમાં આને ઇન્ટરનેશનલ ડે ટુ એન્ડ ઓબ્સ્ટેટિક ફિસ્ટુલા તરીકે ઓળખવામાં આવે છે, બરાબર. આ દિવસ છે શા માટે ઉજવીએ છીએ? તો પ્રસૂતિ ભંગદર છે એને રોકવા માટે, તેમજ આવા લોકોથી જે લોકો આનાથી પ્રભાવિત છે તો એનું સ્વાસ્થ્ય છે, બરાબર, એને પુનઃસ્થાપિત કરવા માટેની એક પહેલ છે, બરાબર, અથવા તો એના પ્રત્યે જાગૃતતા ફેલાવવા માટેની એક પહેલ છે, બરાબર. અને આ કોના દ્વારા ઉજવાય છે? યુનાઇટેડ નેશન્સ પોપ્યુલેશન ફંડ, બરાબર. તો એમના દ્વારા સૌથી પહેલા 2003માં એક આ માટે ઝુંબેશ શરૂ કરવામાં આવેલી હતી. અને ત્યારથી એ પછી છે 2013માં આ માટે એક સ્પેશિયલ ડે નક્કી કર્યો, બરાબર. 23મી મે આ બાબત પ્રત્યે જાગૃતતા ફેલાવવા માટે આ દિવસ ઉજવાય છે, બરાબર. તો ઓબ્સ્ટેટિક ફિસ્ટુલા એટલે કે પ્રીમેચ્યોર જે ડિલિવરી તમે સાંભળેલું હશે કે નોર્મલી કેવું હોય કે 9 મહિને બાળક છે એ જન્મે, બરાબર, પરંતુ ઘણા કિસ્સામાં 6 મહિને અથવા તો 7 મહિને પ્રીમેચ્યોર ડિલિવરી થઈ જાય, બરાબર. તો એવા કેસમાં ઘણી વખત છે બાળકનું મૃત્યુ પણ થાય. તો એ ટાઈપની વસ્તુ ના થાય અથવા તો એનાથી કઈ રીતે બચી શકાય એ બાબત પ્રત્યે જાગૃતતા ફેલાવવા માટે આ દિવસ ઉજવાય છે, બરાબર. અને આ યુનાઇટેડ નેશન્સ આ કોણ ઉજવે છે? UNFPA એટલે કે યુનાઇટેડ નેશન્સ પોપ્યુલેશન ફંડ. એનું મુખ્ય મથક અમેરિકાના ન્યુયોર્કમાં છે. સ્થાપના 1969માં થયેલી હતી. તો એટલા પોઈન્ટ આપણે એક ક્વેશ્ચનમાંથી યાદ રાખવાના થાય. એના પછીનો ક્વેશ્ચન છે, હાલમાં જ જાહેર થયેલા આંકડા પ્રમાણે સૌથી વધુ FDI ભારતમાં કયા દેશમાંથી આવેલો છે? તો હાલમાં જ ભારતના FDI રિલેટેડ આંકડાઓ જાહેર કરવામાં આવેલા છે અને એમાં સૌથી વધુ FDI આવેલો છે ભારતમાં સિંગાપોરમાંથી, બરાબર. સિંગાપોરમાંથી આશરે 27% જેટલો FDI ભારતમાં આવેલો છે. બીજા ક્રમ ઉપર અમેરિકામાંથી આવેલો છે અને ત્રીજા ક્રમ ઉપર મોરેશિયસમાંથી. તો ફોરેન ડાયરેક્ટ ઇન્વેસ્ટમેન્ટ છે એના અંગે 2022ના આંકડા, નાણાકીય વર્ષ 2022ના આંકડા જાહેર કરવામાં આવેલા. અને આ વખતે ભારતમાં અત્યાર સુધીમાં સૌથી વધુ FDI નોંધાયો છે. $83.57 બિલિયન નો FDI ભારતમાં આવેલો છે. $83.57 બિલિયન. આંકડો ઓફિશિયલ છે એટલે આંકડો પણ તમારે યાદ રાખવાનો છે. અને FDI છે, બરાબર, એમાં સૌથી વધુ વધારો કયા સેક્ટરમાં નોંધાયો છે? મેન્યુફેક્ચરિંગ સેક્ટરમાં 76% વધારો નોંધાયો છે. સૌથી વધુ કેટલો છે? 76% વધારો મેન્યુફેક્ચરિંગ સેક્ટરમાં નોંધાયેલો છે. ભારતમાં સૌથી વધુ FDI સિંગાપોરમાંથી આવેલો 27%. બીજા ક્રમ પર અમેરિકા 18% આવેલો છે અને ત્રીજા ક્રમ પર મોરેશિયસ 16%.
તો આટલું આમાંથી યાદ રાખવાનું થાય. 2022 માટે ભગવાન બુદ્ધ છે અથવા તો ગૌતમ બુદ્ધ એમની જન્મ જયંતિની ઉજવણી થઈ હતી. વૈશાખ પૂર્ણિમાના દિવસે ઉજવાય છે. આ વખતે 16મી મે હતી. ભારતના પ્રધાનમંત્રી આ દિવસના અવસર ઉપર નેપાળની વિદેશ યાત્રાએ ગયેલા. ત્યાં એમણે ભગવાન બુદ્ધનું જન્મ સ્થળ લુંબિની એની મુલાકાત લીધેલી. બરાબર, આ બધું યાદ રાખજો. હવે પ્રશ્ન એવો છે અહીંયા કે ભગવાન બુદ્ધનું મૂળ નામ શું હતું? ભગવાન બુદ્ધનું મૂળ નામ હતું સિદ્ધાર્થ. શું હતું? સિદ્ધાર્થ. બરાબર. સિદ્ધાર્થ તો આપણે ઇતિહાસમાં સોલંકી યુગના રાજા છે, તો એ ધ્યાન રાખજો. આમાં જ કન્ફ્યુઝન થાય એવું છે સિદ્ધરાજમાં અને સિદ્ધાર્થમાં. તો ભગવાન બુદ્ધનું નામ શું હતું? સિદ્ધાર્થ. ઓપ્શન એ આપણો આન્સર થશે. તો હાલમાં જ ભગવાન બુદ્ધનું જે જન્મ છે, ભગવાન બુદ્ધની જન્મ જયંતિ ક્યારે ઉજવાઈ હતી? તો કે 16 મે 2022 રોજ વૈશાખ પૂર્ણિમાના દિવસે આ દિવસની ઉજવણી કરવામાં આવે છે. એ દિવસને વૈશાખ દિવસ પણ કહેવાય છે. આ ભગવાન બુદ્ધની જન્મ જયંતિ છે અને ભગવાન બુદ્ધનું જન્મ, જ્ઞાન અને મૃત્યુના સ્થળો છે એને સુપ્રસિદ્ધ કરવાના હેતુથી ભગવાન બુદ્ધની જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવે છે. આ આપણે વાત કરી ગયા. બરાબર. જન્મ સ્થળ કયું હતું? બરાબર, જન્મ સ્થળ હતું લુંબિની, નેપાળમાં આવેલું છે. જ્ઞાન પ્રાપ્તિ સ્થળ એ કયું હતું એ તમારે મને કોમેન્ટમાં કહેવાનું છે. અને એમનું મૃત્યુ અથવા તો નિર્વાણ સ્થળ એ ક્યાં હતું? આ બે ક્વેશ્ચનના આન્સર તમારે મને આપવાના છે કોમેન્ટની અંદર. તો જોઉં છું કેટલા લોકો આન્સર આપે છે. બરાબર, આપણે ગઈકાલે જ અભ્યાસ કરેલો હતો એટલે થોડું તો એ તમને યાદ હોવું જોઈએ. બરાબર. મૂળ નામ એમનું સિદ્ધાર્થ હતું. જન્મ એમનો ઈસવીસન પૂર્વે 566માં થયેલો હતો. બરાબર. અને નેપાળના કપિલવસ્તુ પાસે છે લુંબિની વનમાં એમનો જન્મ થયેલો છે. બરાબર. સૌથી પહેલો ઉદ્દેશ એમને સારનાથની અંદર આપેલો હતો અને એમણે 29 વર્ષની ઉંમરે એમણે ઘરનો ત્યાગ કરેલો છે. બિહારના બોધિગયા પાસે બોધિ વૃક્ષ નીચે એમને જ્ઞાનની પ્રાપ્તિ થઈ હતી. તો આ પણ યાદ રાખીશું આપણે. અને બાકી એમનું જે અવસાન છે, બરાબર, 483માં થયેલું હતું, ઈસવીસન પૂર્વે 483માં. એટલા પોઈન્ટ આપણે આમાંથી યાદ રાખીશું. બાકી ભગવાન બુદ્ધ વિશે એક અગત્યનો પોઈન્ટ આ પણ યાદ રાખજો. એ પોતાના સારથી સાથે ફરવા નીકળેલા. તો એમાં એમણે સૌથી કુલ 4 દ્રશ્યો જોયેલા. કેટલા દ્રશ્યો જોયેલા એવો પણ પ્રશ્ન પૂછે તો યાદ રાખજો, કુલ 4 દ્રશ્યો જોયેલા. એમાં સૌથી પહેલું હતું એ વૃદ્ધ વ્યક્તિનું એમણે દ્રશ્ય જોયેલું. બીજું રોગીનું હતું. ત્રીજું શમશાન યાત્રાનું દ્રશ્ય એમણે જોયેલું હતું. ને અંતિમ જે દ્રશ્ય જોયું એમણે સંન્યાસીનું જોયેલું હતું. તો એમના સંબંધિત અહીંથી પણ ક્વેશ્ચન કદાચ પૂછાઈ શકે, તો બધું જ આપણે યાદ રાખીશું. બાકી કુલ 4 વખત જે બૌદ્ધ સભાનું આયોજન થયેલું હતું. આ 4 વખત બૌદ્ધ સભાનું જે આયોજન થયેલું છે એ ક્યારે ક્યારે થયેલી અને કયા સ્થળે થયેલી અને એની અધ્યક્ષતા કોની પાસે હતી, આ બધું જ તમને માહિતી એક ટેબલમાં આપેલી છે. સૌથી પહેલી છે, બરાબર, એ ઈસવીસન પૂર્વે 400માં થયેલી હતી રાજગૃહ ખાતે. અને એ વખતે રાજા હતા અજાતશત્રુ અને અધ્યક્ષતા હતી મહાકશ્યપ પાસે. ત્યાર પછી બીજી જે થઈ એ 383માં થઈ હતી, ઈસવીસન પૂર્વે 383 વૈશાલીમાં થઈ હતી. અને એ વખતે રાજા હતા કાલ અશોક અને અધ્યક્ષતા હતી સબાકામી પાસે. ત્યારબાદ જે ત્રીજી થઈ એ પાટલીપુત્રમાં થયેલી હતી ઈસવીસન પૂર્વે 250માં અને એ વખતે રાજા હતા સમ્રાટ અશોક. બરાબર. આ એ જ અશોક છે મૌર્ય વંશના. બરાબર. તો ખાસ યાદ રાખશું. અને એ વખતે અધ્યક્ષતા કોની પાસેથી? મોગલીપટ્ટુ તિસ્સા પાસે. ત્યારબાદ જે ચોથી અને અંતિમ બૌદ્ધ સભા હતી કાશ્મીરમાં થઈ હતી. બરાબર. ઈસવીસન 72માં થઈ હતી અને રાજા હતા કનિષ્ક અને અધ્યક્ષતા હતી વસુમિત્ર પાસે. તો આ બધું આ એક ટેબલની અંદર માહિતી આપેલી છે, પરંતુ પરીક્ષા માટે ખૂબ જ અગત્યનું છે. વિશ્વ કાચબા દિવસ ક્યારે ઉજવાયેલો? 23 મે ગઈકાલે હતો વિશ્વ કાચબા દિવસ. તો ઓપ્શન એ આપણો આન્સર થશે. હાલમાં 23 મેના રોજ છે વિશ્વ કાચબા દિવસની ઉજવણી કરવામાં આવી. વર્લ્ડ ટર્ટલ ડે પણ કહેવાય છે અને અમેરિકન ટોર્ટોઇસ રેસ્ક્યુ દ્વારા આની ઉજવણી થાય છે અને સૌથી પહેલી વખત આ 2000માં ઉજવાયેલો. વર્લ્ડ સિઝોફ્રેનિયા ડે, આની ઉજવણી ક્યારે કરવામાં આવે છે? આ એક મગજને લગતો રોગ છે અને 24મી મે એટલે કે આજે આની ઉજવણી કરવામાં આવે છે. તો ઓપ્શન એ આપણો આન્સર થશે. હાલમાં જ વર્લ્ડ સિઝોફ્રેનિયા ડે છે 24 મેના રોજ ઉજવાયેલો. મગજને લગતી એક બીમારી છે. આ બીમારીમાં થાય શું? આ બીમારીથી જે વ્યક્તિ પીડાતો હોય તો એ દર્દી છે એને એક કાલ્પનિક પાત્ર દેખાતું હોય જે વાસ્તવમાં હોતું નથી, જેને આપણે ઘણી વખત ભૂત પણ કહેતા હોઈએ. બરાબર.
તો સિઝોફ્રેનિયા છે મગજને લગતી બીમારી છે જેમાં વ્યક્તિને એક કાલ્પનિક પાત્ર દેખાય જે રિયલમાં હોતું નથી. હાલમાં જ નવીન શ્રીવાસ્તવ છે કયા દેશમાં ભારતના નવા રાજદૂત બન્યા છે? હમણાં નેપાળ ખૂબ જ ચર્ચામાં છે અને આ પણ નેપાળના નિયુક્ત થયા છે નવીન શ્રીવાસ્તવ. તો ઓપ્શન ડી આપણો આન્સર થશે. તો હાલમાં જ છે ઘણા લાંબા સમય પછી કોઈ દેશમાં નવા રાજદૂત નિયુક્ત થયા છે. નેપાળમાં ભારતના નવા રાજદૂત બન્યા છે નવીન શ્રીવાસ્તવ. બરાબર. 1994ની બેચના IFS અધિકારી છે. બાકી નેપાળના પ્રધાનમંત્રી શેર બહાદુર દેવબા છે. બાકી ગઈકાલે જ આપણે ચર્ચા કરેલી હતી કે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી બુદ્ધ પૂર્ણિમાના અવસર ઉપર નેપાળની વિદેશ યાત્રાએ ગયેલા છે. નેપાળ સાથે કુલ 6 એગ્રીમેન્ટ ઉપર હસ્તાક્ષર કર્યા છે. ત્યાં પ્રધાનમંત્રીએ ભગવાન બુદ્ધનું જે જન્મસ્થળ છે લુંબીની એની મુલાકાત લીધેલી છે. બાકી નેપાળ છે 105મો સભ્ય દેશ બન્યો છે ઇન્ટરનેશનલ સોલાર એલાયન્સનો, જેનું મુખ્ય મથક હરિયાણાના ગુરુગ્રામમાં છે. આની સ્થાપના 2015માં થઈ. ચર્ચા કરીએ આજના ક્વિક ન્યૂઝની. ક્વિક ન્યૂઝમાં સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં. હાલમાં કેન્દ્રીય મંત્રી ધર્મેન્દ્ર પ્રધાન એમણે કેટલા દિવસ માટે પઢે ભારત કેમ્પેન શરૂ કર્યું છે? પઢે ભારત કેમ્પેન શરૂ કર્યું છે 100 દિવસ માટે. હાલમાં તો આ પૂરું પણ થઈ ગયું છે. તો ધર્મેન્દ્ર પ્રધાને શરૂ કર્યું હતું, આપણા શિક્ષા મંત્રી છે. હાલમાં ભારતે અત્યાર સુધીમાં સૌથી વધુ ફોરેન ડાયરેક્ટ ઇન્વેસ્ટમેન્ટ નાણાકીય વર્ષ 2022માં મેળવ્યો છે. આ કેટલો રહ્યો છે? હમણાં જ આપણે ચર્ચા કરી $83.57 બિલિયન રહેલો છે. અને સૌથી વધારે જે નોંધાયો છે મેન્યુફેક્ચરિંગ સેક્ટરની અંદર નોંધાયો છે, 77% વધારો નોંધાયો છે. હાલમાં જ કઈ બેંક દ્વારા છે ગિફ્ટ સિટીમાં પોતાની રિજનલ શાખા ખોલવામાં આવી છે? ગિફ્ટ સિટીનું પૂરું નામ શું થાય? ગુજરાત ઇન્ટર ફાઇનાન્શિયલ ટેક્સ સિટી. તો આ ગિફ્ટ સિટીનું પૂરું નામ છે અને ત્યાં પોતાની નવી રિજનલ શાખા ખોલી છે. ન્યૂ ડેવલપમેન્ટ બેંક એ બ્રિક્સ દેશોની બેંક છે અને બ્રિક્સ દેશોની બેંકની અંદર છે 5 તો બ્રિક્સ દેશોના સભ્યો છે. બરાબર. બ્રાઝિલ, રશિયા, ઇન્ડિયા, ચાઇના અને સાઉથ આફ્રિકા. અને બાકી 4 નવા સભ્યો જોડાયેલા છે, બાંગ્લાદેશ, UAE, ઇજિપ્ત અને ઉરુગ્વે. તો આ 4 નવા સભ્યો પણ આપણે યાદ રાખશું. બ્રિક્સ દેશોની બેંકમાં જોડાયા છે ન્યૂ ડેવલપમેન્ટ બેંકની અંદર. બરાબર. ન્યૂ ડેવલપમેન્ટ બેંકના આ 4 નવા સભ્ય બન્યા છે. નેશનલ જીઓગ્રાફિક સોસાયટી એમના દ્વારા કયા પર્વત ઉપર વિશ્વની સૌથી ઊંચાઈ ઉપર વેધર સ્ટેશન છે અથવા તો હવામાન સ્ટેશન છે એની સ્થાપના કરવામાં આવી છે? આ નેપાળ માટે કરેલું છે. બરાબર. અને આ માઉન્ટ એવરેસ્ટ ઉપર કરવામાં આવેલું છે વેધર સ્ટેશન. બરાબર. નેપાળને ઉપયોગી બનશે. બરાબર. અને આ નેશનલ જીઓગ્રાફિક સોસાયટી છે એનું મુખ્ય મથક અમેરિકાના વોશિંગ્ટન DC છે. તો આ પણ આપણે યાદ રાખીશું. બરાબર. રાષ્ટ્રીય તિબ્બત મુક્તિ દિવસ છે એની ઉજવણી હાલમાં ક્યારે કરવામાં આવી હતી? ગઈકાલે હતો રાષ્ટ્રીય તિબ્બત મુક્તિ દિવસ 23મી મે. તો હાલમાં જ આની ઉજવણી કરવામાં આવેલી હતી. હાલમાં ભારતે કયા દેશ સાથે ઇન્વેસ્ટમેન્ટ ઇન્સેન્ટિવ એગ્રીમેન્ટ ઉપર હસ્તાક્ષર કર્યા છે? તો હાલમાં ભારતે UAE સાથે આ કરાર કર્યા છે ઇન્વેસ્ટમેન્ટ ઇન્સેન્ટિવ એગ્રીમેન્ટ. એટલું બધું અગત્યનું નથી, સ્કીપ કરવું તો કરી શકો. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ કયા દેશમાં ઇન્ટરનેશનલ સેન્ટર ફોર બુદ્ધિસ્ટ કલ્ચર એન્ડ હેરિટેજનો શિલાન્યાસ કર્યો છે? આ અગત્યનો છે. બરાબર. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી નેપાળમાં ગયેલા હતા હમણાં જ. ત્યાં જ એમણે ઇન્ટરનેશનલ સેન્ટર ફોર બુદ્ધિસ્ટ કલ્ચર એન્ડ હેરિટેજનો શિલાન્યાસ કર્યો છે અને આ નેપાળમાં કરેલો છે. બરાબર. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ શિલાન્યાસ કર્યો છે અને નેપાળમાં કર્યો છે એટલે અગત્યનું છે. ત્યાર પછીનો ક્વેશ્ચન છે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ કયા દેશમાં માયાદેવી મંદિરની મુલાકાત લીધેલી છે? તો યાદ રાખજો આ પણ નેપાળમાં જ લીધેલી છે. લુંબિની વન જતા પહેલા ત્યાં એમણે મુલાકાત લીધેલી. બરાબર. તો આ ખાસ યાદ રાખજો. બાકી 24મી મેનો વિડીયો અહીંયા પૂરો થાય છે. મળીએ આવતીકાલે 25મી મેના વિડીયોમાં. ત્યાં સુધી રજા લઈએ. આવજો. બાય બાય. ગુડ નાઇટ. શુભરાત્રી. થેન્ક યુ ફોર વોચિંગ સ્ટાર એજ્યુકેશન.